જય હિન્દ દોસ્તો, પોલિટીના લેક્ચર નંબર 49ની અંદર આપ સૌ મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના લેક્ચરની અંદર આપણે જોવાના છે નાણાં ખરડો. બરાબર. હવે ગયા લેક્ચરની અંદર આપણે જોઈ લીધું હતું કે સામાન્ય ખરડો જોયો હતો. જે મિત્રોએ આ વિડીયો ન જોયો હોય તો આના અગાઉના પ્લેલિસ્ટમાં જતું રહેવું, ત્યાંથી આ વિડીયો બધા જ વિડીયો સ્ટેપ બાય સ્ટેપ ગોઠવેલા છે, ત્યાંથી મળી જશે. હવે મિત્રો વાત કરું નાણાં ખરડો. તો નાણાં ખરડાની અંદર કઈ કઈ બાબતો સમાયેલી હોય? તો નાણાં ખરડાની અંદર જે વખતે આપણે સંસદનું ચેપ્ટર ચાલુ હતું એ વખતે જોયું હતું કે નાણાં ખરડાની અંદર કોઈપણ પ્રકારની નાણાંની આવક જાવકની બાબત એટલે કે ટેક્સની બાબત હોય, આ દરેક બાબતો સમાયેલી હોય છે નાણાંની અંદર. બરાબર. કે કયા કયા પ્રકારનો ખરડો લાગુ કરવાનો છે, નાણાં જેવી બાબત હોય એનો સમાવેશ આવક જાવકનો સમાવેશ કરેલો હોય છે. તો જ્યારે નાણાકીય બાબતમાં શું કરવામાં આવે છે? નાણાકીય બાબતમાં આવનાર ભવિષ્યની અંદર જે કંઈ નાણાં સાથે સંકળાયેલી બાબતો એનો સમાવેશ કરવાનો છે. તો હાલ જોઈએ નાણાં ખરડો, જેને કહેવામાં આવે છે મની બિલ અથવા તો ધન વિધેયક પણ કહેવામાં આવે છે. તો એ માટેનો ખરડો આવે છે, ખરડાનો આર્ટિકલ નંબર 198. બરાબર. કયો આવે છે? 198. યાદ રાખજો, 198. હવે પ્રશ્ન એમ થાય કે સાહેબ આ જે નાણાં ખરડો હોય એ નાણાં ખરડો ક્યાં રજૂ થાય? તો નાણાં ખરડો હોય છે એ માત્ર, અને પહેલાં યાદ રાખો કે નાણાં ખરડો હોય છે માત્ર ને માત્ર વિધાનસભામાં જ રજૂ થાય છે. વિધાન પરિષદમાં કદી રજૂ થતો નથી. તો માત્ર વિધાનસભામાં જ રજૂ થશે. બરાબર. જે નાણાં ખરડો હોય એ રજૂ કરતાં પહેલાં રાજ્યપાલની મંજૂરી લઈ લેવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી લો પછી ક્યાં રજૂ કરવાનો છે? વિધાનસભામાં રજૂ કરવાનો છે. બરાબર. હવે જેવો આ ખરડો વિધાનસભામાં તમે રજૂ કરો છો, બરાબર, એટલે આ નિર્ણય કરે છે કે આ ખરડો નાણાં ખરડો છે કે સામાન્ય ખરડો. એ નિર્ણય કોના હાથમાં રહે છે? તો એ નિર્ણય રહે છે વિધાનસભાના અધ્યક્ષ જોડે. વિધાનસભાના અધ્યક્ષ જોડે. જો પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય કે નાણાં ખરડો છે કે નહીં, અથવા તો નાણાં ખરડા અંગેનો નિર્ણય કોણ કરે છે, અથવા તો નાણાં ખરડાને કોણ પ્રમાણિત કરે છે, તો યાદ રાખો વિધાનસભાના અધ્યક્ષ દ્વારા. અને જો સંસદ ચાલતું હોય તો લોકસભાના અધ્યક્ષ દ્વારા. અને આ સત્તા મળે છે એમને આર્ટિકલ નંબર 199 પ્રમાણે. આર્ટિકલ 199 પ્રમાણે. બરાબર. તો દોસ્તો, નાણાં ખરડો ક્યાં રજૂ થાય? તો નાણાં ખરડો વિધાનસભામાં રજૂ થાય છે. કોની પૂર્વ મંજૂરીથી? તો રાજ્યપાલની પૂર્વ મંજૂરીથી. અને નાણાં ખરડો છે કે નહીં આનો જે નિર્ણય હોય છે એ નિર્ણય કોના દ્વારા લેવામાં આવે છે? તો વિધાનસભાના અધ્યક્ષ પ્રમાણે. કયા નંબરના આર્ટિકલ? તો આર્ટિકલ નંબર 199 પ્રમાણે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. હવે આ નાણાં ખરડોમાં જ્યારે વિધાનસભામાં જૂની જે પ્રોસેસ હતી એની જ પ્રોસેસ થશે કે વાંચન કરવું, આ તે બાબતો એ થતી હોય. ત્યાર પછી ક્યાં મોકલી આપવામાં છે? વિધાન પરિષદમાં. જો વિધાન પરિષદ ન હોય તો સીધું રાજ્યપાલ જોડે મોકલાઈ દેવાનું. હવે આ ખરડો વિધાનસભામાંથી વિધાન પરિષદમાં મોકલવામાં આવે. હવે યાદ રાખો કે અહીં દિવસ આપવામાં છે 14 દિવસમાં પાછો મોકલાઈ દેવું પડે. કેટલા દિવસની અંદર? 14 દિવસ. જો 14 કરતાં 15મો દિવસ આવે તો બંને ગૃહોમાંથી પસાર થઈ ગયેલો ગણાય. ફરીવાર રિપીટ કરાવું છું, જ્યારે નાણાં ખરડો હોય છે, નાણાં ખરડો જ્યારે ઉપલા ગૃહમાં એટલે કે વિધાન પરિષદ હોય તો વિધાન પરિષદ અને રાજ્યસભા હોય તો રાજ્યસભા, તો 14 દિવસની અંદર પસાર કરવો પડે છે. જો ન કરે તો ત્યાં ઓટોમેટિક પસાર થઈ ગયેલો, બંને ગૃહોમાંથી પસાર થઈ ગયેલો ગણાય છે. હવે વિધાન પરિષદ શું કરે છે? તો સુધારો બિલકુલ ના કરી શકે. કે જે નાણાં ખરડો આવ્યો એમાં સુધારો કોઈ પણ પ્રકારનો કરી શકશે નહીં, પણ ભલામણ કરી શકે. બરાબર. ભલામણનો મતલબ શું થાય દોસ્તો? ભલામણનો મતલબ કે કહી શકે ભાઈ તમે આની અંદર આટલો સુધારો કરો. બરાબર. એ પ્રકારની ભલામણ કરશે, સુધારો કરી શકશે નહીં. તો હવે આ જે ભલામણ હોય એ ભલામણવાળો જે ખરડો હોય છે પાછો ક્યાં આવે છે? પાછો આવે છે વિધાનસભામાં. તો વિધાનસભા આવે છે. વિધાનસભા આનો જો સ્વીકાર કરે અથવા ન પણ કરે કે આ ભલામણ અમારે કરવી છે તો કરે, ના કરવી હોય તો ન પણ કરી શકે છે. બરાબર. તો અહીં ખાસ દિવસ યાદ રાખવાનો છે કે 14 દિવસમાં તે પાછો મોકલાવવો પડે છે. ત્યાર પછી બંને ગૃહમાંથી આ ખરડો પસાર થઈ જાય એટલે આ ખરડો સીધો મોકલવામાં આવે છે રાજ્યપાલ. ફરીવાર યાદ કરાવું, કોઈ પણ ખરડો હોય છે એ કાયદો બનતા પહેલાં રાજ્યપાલને મોકલવામાં આવે છે, અથવા તો જે રાષ્ટ્રપતિ હોય, સંસદ હોય તો રાષ્ટ્રપતિને મોકલવો પડે છે. બરાબર. તો અહીં આપણે વિધાનમંડળ જોઈ રહ્યા છો, અહીં કોને મોકલવામાં આવે છે? રાજ્યપાલને. તો યાદ રાખો એ માટેનો આર્ટિકલ છે. હવે કઈ કઈ એક્શનો લઈ શકે છે? તો એ માટેનો આર્ટિકલ છે આર્ટિકલ નંબર 200. તો 200 પ્રમાણે રાજ્યપાલની સત્તા શું આવે છે? કાં તો મંજૂરી આપી દે કે બરાબર આ ખરડો છે એ ઓકે છે, તો કાં તો મંજૂરી આપી દે, કાં તો બીજો મંજૂરી માટે રોકી રાખે. બરાબર. અમુક સમય માટે નક્કી હોતું નથી.
કાં તો પુનઃ વિચારણા માટે મોકલી શકે, યાદ રાખજો, કાં તો મંજૂરી આપે, કાં તો મંજૂરી માટે રોકી શકે, કાં તો પુનઃ વિચાર માટે રોકી શકે. હવે યાદ રાખો કે પુનઃ વિચાર માટે જે નાણાં ખરડો હોય ને દોસ્તો, એ નાણાં ખરડો કદી મોકલવામાં આવતો નથી. યાદ રાખજો, નાણાં ખરડો હોય છે એને કદી પણ પુનઃ વિચાર માટે મોકલી શકાતો નથી. શા માટે? કારણ કે રાજ્યપાલને પહેલાં તો મંજૂરી લઈ દીધી હોય છે, એટલા માટે કદી પુનઃ વિચાર માટે મોકલી શકાય નહીં. અને ચોથા નંબરનો ઓપ્શન આવે છે કે આ ખરડો હોય છે કાં તો રાષ્ટ્રપતિને મોકલી આપે. બરાબર, રાજ્યપાલ જો ફરીવાર યાદ કરો, કાં તો મંજૂરી આપે, કાં તો મંજૂરી માટે રોકી રાખે, કાં તો જો નાણાં ખરડો ન હોય તો પુનઃ વિચાર માટે મોકલી આપે, કાં તો રાષ્ટ્રપતિને મોકલી આપે છે. હવે રાષ્ટ્રપતિ શું કરે છે? તો રાષ્ટ્રપતિની અહીં સત્તા આવી જાય છે. તો રાષ્ટ્રપતિ આ જે તે ખરડો હોય છે એ આર્ટિકલ નંબર 102 પ્રમાણેની એની સત્તાઓ મળતી હોય. 202 પ્રમાણે, સોરી દોસ્તો, 202 પ્રમાણે રાષ્ટ્રપતિને સત્તા મળતી હોય. તો રાષ્ટ્રપતિ શું કરે? ફરી આનું જ કાં તો મંજૂરી આપી દે છે, કાં તો મંજૂરી વગર રોકી રાખી શકે, કાં તો પુનઃ વિચાર માટે મોકલી શકે. હવે પુનઃ વિચાર માટે એની અંદર પણ નાણાં ખરડો જ આવે છે. બરાબર, કાં તો મંજૂરી આપે, કાં તો મંજૂરી માટે રોકી શકે, કાં તો પુનઃ વિચાર. જો પુનઃ વિચાર માટે ફરીથી મોકલી આપે કોને? તો હવે અહીંયા આગળ રાજ્યપાલે મોકલ્યો હતો. તો રાજ્યપાલ કોને મોકલવામાં આવશે? તો આ ખરડો પાછો રાજ્યપાલ મોકલવામાં આવશે. રાજ્યપાલ પાછો કોને મોકલશે? જે વિધાન મંડળ હોય છે તેને મોકલશે. હવે વિધાન મંડળ શું કરે છે કે 6 માસની અંદર, કેટલા માસની અંદર? 6 માસની અંદર કાં તો સુધારા કરે અથવા તો ન પણ કરે અને એને ખરડો પાછો મોકલાવી દે છે. કોની જોડે? રાષ્ટ્રપતિ જોડે. તો રાષ્ટ્રપતિ આ વખતે મંજૂરી આપવા માટે બંધાયેલ નથી. યાદ રાખજો દોસ્તો, અહીં મંજૂરી આપવા માટે બંધાયેલ નથી. ફરીવાર યાદ કરાવો, જ્યારે રાજ્યપાલ હોય છે, રાજ્યપાલ રાષ્ટ્રપતિને કોઈ ખરડો મોકલાવી આપે છે ત્યારે આ ખરડો કાં તો મંજૂરી આપે છે, કાં તો મંજૂરી માટે રોકી રાખે છે, કાં તો પુનઃ વિચાર માટે આપે. જો પુનઃ વિચાર માટે આપેલો હોય અને 6 મહિનાની અંદર આ જે તે ખરડો હોય ફરી પાછો રાષ્ટ્રપતિને મોકલવામાં આવે ત્યારે આ ખરડો રાષ્ટ્રપતિ હોય છે એને મંજૂરી આપવા માટે બંધાયેલ નથી. બહુ જ યાદ રાખજો, મંજૂરી આપવા માટે બંધાયેલ નથી. અને આ પ્રકારની સત્તા હતી આર્ટિકલ નંબર 202. 201 યાદ રાખજો, 201. બરાબર. તો દોસ્તો આ હતું નાણાં ખરડા માટેની. બરાબર, ફરી એકવાર રિપીટ કરાવી દઉં. નાણાં ખરડો ક્યાં રજૂ થાય? નાણાં ખરડા માટેનો આર્ટિકલ, તો આર્ટિકલ આવે છે 198. ક્યાં રજૂ થાય? માત્ર ને માત્ર વિધાનસભામાં. બરાબર, વિધાન પરિષદે કેટલા દિવસમાં પાછો મોકલવાનો હોય છે? 14 દિવસની અંદર. વિધાન પરિષદ સુધારો કરી શકશે નહીં પણ ભલામણ કરી શકશે. નાણાં ખરડા માટેનો જે નિર્ણય હોય છે અથવા તો પ્રમાણિત કોણ કરે છે? તો વિધાનસભાના અધ્યક્ષ દ્વારા. ત્યાર પછી આ ખરડો કોને મોકલવાનો છે? છેલ્લે રાજ્યપાલ જોડે. એ માટેનો આર્ટિકલ હતો 200. અને રાજ્યપાલ જો રાષ્ટ્રપતિને મોકલી આપે તો એ માટે 201 પ્રમાણેની એની સત્તા આવશે. બરાબર, તો આ હતું નાણાં ખરડો. અને છેલ્લે જોઈ લઈએ અહીં જે વિધાન મંડળ ચાલી રહ્યું હોય એમાં કઈ ભાષા વાપરવી જોઈએ. બરાબર, તો યાદ રાખો કે આર્ટિકલ નંબર 210 પ્રમાણે, આર્ટિકલ નંબર 210 પ્રમાણે, આર્ટિકલ નંબર 210 પ્રમાણે રાજ્ય વિધાનમંડળની ભાષા નક્કી કરવામાં આવે. પહેલી કઈ ભાષા વાપરી શકે? તો જે તે રાજ્ય હોય આ રાજ્યને અનુસંધાનમાં વાપરી શકો, અથવા તો હિન્દી વાપરી શકો, અથવા તો તમે ઇંગ્લિશ વાપરી શકો છો. બરાબર, કોઈ પણ રાજ્ય હોય આ રાજ્યના જે અધ્યક્ષ હોય એની અનુમતિ પ્રમાણે વાપરી શકો. કાં તો રાજ્ય ભાષા, કાં તો હિન્દી, કાં તો ઇંગ્લિશ. બરાબર, તો મિત્રો આ હતું રાજ્ય વિધાનમંડળની ધારાકીય પ્રક્રિયા. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.